દોસ્તો સમાહાન દાડા કટલા બી સાટા પડીને પછી મેં બાબો ગાજે ઘૂમુમ દઈને એટલે મોરો બોલે જ કરો જણી જણ મેં બાબો ઘૂમુમ એમ કે એટલે નીચે મોરો કેહો એમ કેસ કરો કોઈ કઈક બોલે બી હે જણી જણ મેં બાબો ગાજે એટલે તમારા ગામમાં બી કરતો જ એનો કારણ એ કે એક ટાઈમમાં મેં બાબાને મોરાન બેન એમ પેલો થઈ ગયું કોમ્પિટિશન મેં બાબા કે મો મોટો ભાઈ એમ મોરો કે મો મોટો સબ થકી મો મોટો એમ પછી મેં બાબાને રીસડી ગઈ યો મોટો ઉભો રહે એમ મેં બાબા વરોના વરો સાટાસ ને પડ જા આટલો કાળ પાડી નાખ્યો કે સાપ ધરતી પૂરી સૃષ્ટિ ખતમ થઈ ગઈ કોણે બચ્યું ને પાણી વગર સબ મરી ગયો પણ મોરો તો એ મરજ્યું ને મોરો ધરતી માતા પાણા સાટીને જીવી ગયું પછી મેં બાબાને એમ થાય કે બસ ચલો હવે તો સૃષ્ટિ ખતમ મોરો બી મરી ગયું વગા હવે તો સબથી મોટો મો એમ કરીને ઘૂમ એમ કીધું તો નિશા મોરો બોલ્યો કે હો હું હાપતો આવ્યું તેમ મેં બાબા ગભરાઈ ગયો હજુ જીવી રહી ગયો એવો ઉભું રહે એમ કરીને પછી સાટા પાડી નાખ્યા આટલા સાટા પાડજા કે પૂરી સૃષ્ટિ તણાવવા માંડી ગઈ રોકડો જમીન જાયદાદ ઘેરો બારો મન તો સબ તણાઈ ગયું કોણે બચ્યું જ ને પછી મેં બાબા એમ થાય કે તો મોરું બી મરી ગયું એમ કરીને પછી ફરી બોલ્યા મેં બાબા ઘૂમ તો નિશારીને મોરો કે હો હાપતો એમ મોરો તો પેલા ખેતરમાં ખજૂરના ડોબામાં તો બે રહી બોલો મરજ્યું બી નહીં તણી જણ મેં બાબા કહ્યું ભાઈ તો મોટો મો નાનો એમ એટલે તમને બી સોરે એમ કહું કે કોણે એમ કહી દે કે ભાઈ મો એટલો મોટો આપણે કહી દઉં વાહ ભાઈ તો મોટા બાપનો અમે નાના બાપના તો પછી હાથે માથા કૂટ થાય એમ સમજાય એને નમીન નકળે નમે એને ગમે એમ નમીન નકળે તો દુનિયામાં જીવી જવા તો બધા ટક્કર લેવા ગયા બધા ખબર ટકરાઈ ગયો જરાક એમ એટલે નમી જવું બરાબર એમ એવું કાંક જરૂર પડે નમી જવું એમ